नमस्कार, हूँ छू मानसी। नव वागाना महत्वना समाचार थी शुरुआत करीशू। हवे वात करीए सौथी पहला मावठानी। राज्यमां 3 दिवस सुधी मावठानी आगाही करवामां आवी छे। हवामान विभागे 22 जान्युआरी सुधी सौराष्ट्र, कच्छ, उत्तर गुजरात तथा दक्षिण गुजरातमां मावठानी आशंका व्यक्त करी छे। कच्छ उपरांत सौराष्ट्रना जामनगर, द्वारका, मोरबी, पोरबंदर, अमरेली, गीर सोमनाथ तथा भावनगरमां मावठुं पड़ी शके छे। उत्तर गुजरातमां बनासकांठा, साबरकांठा, पाटण, महेसाणामां मावठानी शक्यता छे तो नवसारी अने सूरतमां पण मावठानी आशंका छे। साथे ज दरियामां 40-50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે તો જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે। આગામી 3 દિવસ માટે રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે તો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ સહિતના જિલ્લાઓમાં માવઠાની આગાહી કરવામાં આવી છે। આ સાથે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે કારણ કે સતત સીઝનમાં चौथी वार आ मावठू पड़ी रह्यु छे जेना कारणे खेडूतोना उभा पाकने नुकसान थई रह्यु छे तो खेडूतोनी चिंतामां पण वधारो थयो छे। खेडूतोने नुकसान थवानी भीति फरी एकवार सेवाई रही छे। हालमां ज 15 दिवस पहला पण मावठू पड्यु हतु जेथी खेडूतोना उभा पाकने नुकसान थयु हतु अने फरी एकवार मावठानी शक्यताने पगले खेडूतो चिंतित थया छे। तो सौराष्ट्रना खेडूतो चिंतित थया छे। आ तरफ माछीमारोने पण दरियो न खेडवा माटे सूचना आपवामां आवी छे। दरियाई विस्तारमां माछीमारोने दरिया नजीक न जवा माटे पण सूचना आपवामां आवी छे तो केटलाक माछीमारो दरिया किनारे परत पण आवी चूक्या छे। हजु पण आगामी 3 दिवस राज्यमां मावठानी आगाही छे। आजथी आगामी 3 दिवस माटे मावठानी आगाही छे। 22 तारीख सुधी आ आगाही व्यक्त करवामां आवी छे। तो हवामान विभागे मावठानी आगाहीनी साथे एवुं पण जणाव्युं छे कि आगामी समयमां राज्यमां ठंडी वधी पण शके छे। मावठाना कारणे ठंडी वधवानी शक्यता छे। आ तरफ लो प्रेशर सिस्टम सक्रिय थता मावठुं थवानी संभावना छे जेने पगले ठंडीमां पण वधारो आवशे। तो दरियाई विस्तारना माछीमारोने दरियो न खेडवा माटे सूचना आपवामां आवी छे। तदुपरांत दरियाई विस्तारना स्थानिक लोको छे तेमने पण दरिया नजीक न जवा माटे सूचना आपवामां आवी छे। तो 2 दिवस सुधी मावठानी शक्यता छे। 22 तारीख सुधी हवामान विभागनी आगाही छे मावठाने लईने। सौराष्ट्र, कच्छ, उत्तर गुजरात अने दक्षिण गुजरातमां पड़ी शके छे मावठुं। समग्र राज्यमां छूटा छवाया वरसादनी पण आगाही छे। तो अमारी साथे संवाददाता विभू पटेल जोड़ाई गया छे। जी विभू, हवामान विभागे 2 दिवस माटे मावठानी आगाही करी छे, ऑल ओवर शू विगत आवे रही छे तमारी पासे? માનસી, જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વારંવાર સક્રિય થઈ રહ્યું છે અને તે ગુજરાત તરફ આવે છે જેના કારણે શિયાળામાં પણ ચોમાસા જેવો માહોલ છે તે સર્જાય છે। હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 3 દિવસ એટલે કે આજથી વાતાવરણમાં જે પલટો છે તે જોવા મળશે અને 21 અને 22 છે તે ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ થશે। આજે કચ્છમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા છે તે કરવામાં આવી છે। સામાન્ય રીતે શિયાળાની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા જ હોય છે, પરંતુ આ વર્ષે એવું જોવા મળી રહ્યું છે કે જેટલા પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયા છે તે ગુજરાત તરફ આવ્યા છે અને સામેની તરફથી એટલે કે અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે જેના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ભેજના કારણે બંનેના કારણે સામાન્ય વરસાદ થાય છે। આ કૃષિ પાકને પણ નુકસાનકારક છે તે થઈ રહ્યું છે। વારંવાર માવઠાથી ખેડૂતો પણ ચિંતિત બન્યા છે, સાથે જ લોકોના સ્વાસ્થ્ય પર પણ અસર પડી રહી છે કે ડબલ ઋતુનો માર છે તે જોવા મળી રહ્યો છે અને તેના કારણે લોકો પણ બીમાર પડી રહ્યા છે। પરંતુ હવામાન વિભાગનું અનુમાન છે કે આગામી 3 દિવસ છે તે વરસાદી માહોલ ખાસ કરીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં છે તે જોવા મળશે અને 3 દિવસ બાદ ફરી એક વખત ઠંડીનું જોર વધશે। જીવીભો, આભાર આપનો। તો હવામાન વિભાગે રાજ્યમાં સૌથી પહેલા વાત કરવામાં આવે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં માવઠાની આગાહી કરી છે, સાથે જ રાજ્યના અન્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડશે તેવી પણ આગાહી કરી છે। તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 3 દિવસ માવઠું પડી શકે છે। 22 તારીખ સુધી માવઠાની અસર જોવા મળશે। લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતા માવઠું આવવાની શક્યતા છે। તો સામાન્ય રીતે જ્યારે પણ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય છે ત્યારે ગુજરાત તરફ જ માવઠું આગળ વધે છે।
तो आ तरफ साबरकांठा जिल्लाना वातावरण में पण पलटो आवी गयो छे। साबरकांठा जिल्लाना वातावरण में पलटो जोवा मळी रह्यो छे। हवामान विभागे मावठानी आगाही करी छे, जेथी खेडूतो चिंतित बन्या छे। खेडूतोमां चिंता वधी गई छे, कारण के सतत सीजन में चौथी वखत मावठानी आगाही करवामां आवी छे। साबरकांठामांथी संवाददाता ईशान जोड़ाई गया छे। जी ईशान, वहेली सवारथी वातावरण में पलटो आवी गयो छे, केवो माहौल छे? तो आ चौथी वक्त जे छे मावठानी कमोसमी वरसादने लईने खेडूतोमां चिंता जोवा मळी छे। નોંધનીય છે કે જે ખેડૂતો છે તે ખેડૂતોને જે પાક છે તે પાક અત્યારે હાલ તો તૈયાર થઈ ગયો છે। 15 દિવસમાં જે પાક છે એ પાક તૈયાર થઈને બહાર નીકળશે, પરંતુ જે આવા જે હવામાન વિભાગે આગાહી કરી જે કમોસમી વરસાદ થશે તો ઘઉંના પાકમાં મોટો આ પ્રમાણમાં નુકસાન થઈ શકે તેમ છે। પવન આવે તો ઘઉં પણ નીચે પડી જાય તેવી શક્યતાઓ છે। તો આ ઉપરાંત ચણા છે, ચણા અને બટાકામાં પણ ફૂગ આવે, તો આ ઉપરાંત શાકભાજીના પાકમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે। અત્યાર સુધી જે 3 થી 4 વખત જે કમોસમી વરસાદ થયો તેના કારણે ખેડૂતોને તો થોડું નુકસાન થયું છે, પરંતુ અત્યારે હાલ જે ફરીથી કમોસમી વરસાદને કારણે જો વરસાદ થશે અને વધુ વરસાદ થાય તો ખેતરોમાં પાણી ભરાઈ જાય તો ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે। કારણ કે આજે વહેલી સવારથી જે હવામાન વિભાગની આગાહી હતી તે પ્રમાણે આજ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, અને જો ટૂંક સમયમાં વરસાદ જેવું જ વાહન જોવાનું વરસાદ પડે તેવી શક્યતાઓ પણ હાલ વર્તાઈ રહી છે। એટલે ખેડૂતોના માથે એક ચિંતાના વાદળો પણ અત્યારે હાલ તો ઘેરાઈ ગયા છે। માનસિક જે ઈશાન, બિલકુલ ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે, પરંતુ હવામાન વિભાગે પહેલેથી આગાહી પણ કરી હતી અને ખેડૂતોને સૂચના પણ આપી હતી પોતાના પાકને સાચવવા માટે। તો અત્યારે ખેડૂતોની કેવી તૈયારી છે પાકને સાચવવા માટે? માંથી જોવા જઈએ તો અત્યારે હાલ જે પાકનું વાવેતર કર્યું છે એ 15 થી 20 દિવસમાં નીકળી શકે તેવું છે, અને જે પાક બહાર નીકળે તો જે વરસાદ પડે વરસાદના કારણે જે ઘઉં છે તો ઘઉંમાં કાળી ડાઘ પડી જવાય, તો તેનું જે માર્કેટમાં વેચવા જાય તો તેનો ભાવ ના મળે। હવે કુદરતી આફત સામે તો ખેડૂત આમાં પણ રક્ષણ મેળવવા તો કંઈ કરી શકે નહીં, કારણ કે જે ખેતરમાં જે ઘઉં છે વાવાઝોડાના કારણે પવનના કારણે ઘઉં નમી જાય તો પણ તેમાં નુકસાન થાય। ચણાના પાક અને બટાકાનો જે પાક તૈયાર થઈ ગયો, જે પાક તૈયાર થઈ ગયા છે 15 દિવસની અંદર, અને એમાં જો પાછા ઉપરથી જે પાછો થોડો વરસાદ પડે ને એના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થઈ શકે, એટલે ખેડૂતો તો જે એમના ઘરે પાકેલું અનાજ હતું તે પોતાના ઘરમાં રક્ષણ કરવા મૂકી રાખ્યું, પરંતુ જે ખેતરમાં તૈયાર જે ખેતરમાં જે પાક છે એ પાકને રક્ષણ મેળવવા માટે તો ખેડૂતો પણ લાચાર બન્યો છે। માસી જી ઈશાન આભાર। તો ખેડૂતોના માટે સંકટ તોળાઈ રહ્યું છે, કારણ કે સતત સિઝનમાં ચોથી વખત માવઠું આવી રહ્યું છે અને તેમાં ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થશે। ઘઉંનું, ચણાનું જે પાકનું વાવેતર કર્યું છે ખેડૂતોએ, તેમને પણ મોટા પ્રમાણમાં નુકસાન થશે। હવામાન વિભાગની આગાહીને પગલે સાબરકાંઠાના ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે। ખેડૂતોનું કહેવું છે કે 15 દિવસ પહેલા આવેલા માવઠામાં પણ ભારે નુકસાનીનો સામનો કરવો પડ્યો હતો। ભારે મહેનત બાદ ફરીથી પાક ઉભો કર્યો અને ત્યાં તો ફરી એકવાર વરસાદ આવશે તો ઊભા પાકને ભારે નુકસાન થશે। વરસાદ પડે તો ઘઉં, ચણા, બટાકા અને શાકભાજી સહિતના પાકમાં મોટા નુકસાનની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે। ખેડૂતોને પાક તૈયાર, ઘઉં 15-20 દિવસમાં વાઢવાના ચાલુ કરી દે, ઘઉં અને ઉતારો ના મળે, વરસાદ આવે તો ઉતારો ના મળે, કાળા થઈ જાય માર્કેટમાં, ખેડૂતોને બહુ નુકસાન થાય, ભાવ ના મળે, પછી અત્યારે હુશેલ બગડી જાય, ઢોળવા માટેનું હુશેલ કાળું થઈ જાય, ઘઉં પડી જાય આડા। આ શિયાળામાં તો માવઠો ચાલુ જ રહેશે, વાતાવરણ વાદળછાયું વાતાવરણ ચાલુ જ રહેશે, અને એમાં પાછું આ 20-21મી તારીખ પાછી આ ગાહી આલી છે, એના કારણથી ચણાનું જે પોપટા થવાની અવસ્થામાં અત્યારે ઈયોરોથી એ બગાડ થાય અને ઉત્પાદન ઓછું આવે અને એની જે ક્વોલિટી છે એ ક્વોલિટી બગડી જાય। હવે ભાઈ 15 દિવસ પહેલાં એક માવઠું ગયું, એમાં ખેડૂતોને બહુ નુકસાની છે। બીજું હવામાનની આગાહી આપી છે કે 21-22 તારીખની આગાહી છે અને પવન પણ ફૂંકાશે, જો પવન ફૂંકાય જો વરસાદ આવે તો ખેડૂતોના ઘઉં, એરંડા, ચણા આ બધું બરબાદ થઈ જાય। માવઠું થાય તો ઘઉંમાં નુકસાન થાય, કારણ કે આમ ઊંબિયું આવી જશે, જો ઊંબિયું આવી જશે અને જો થોડો વરસાદ પડે તો ઘઉં એ પડી જાય અને કારાએ પડી જાય, પછી એ જો ભૂઈ પડી જાય એટલે ઘઉંમાં દોણા તો થાય ના, અને પાતરા પડી જાય ઘઉં એટલે માર્કેટમાં ભાવ ના મળે, અને જો ભાવ ના મળે તો પછી ખેડૂતોને મળે શું? 3 મહિનાની મજૂરી કરી હોય એટલે કશું મળે તો નહીં।
રાજ્યમાં ઓનલાઈન દવાના ગેરકાયદેસર વેચાણ સામે ગુજરાત કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશને વિરોધ નોંધાવ્યો છે. વિકસિત દેશોમાં પણ ઓનલાઈન દવાનો વેપાર ચાલતો નથી તો પછી ભારતમાં કેમ તેવા સવાલો ઉઠાવ્યા છે. આ મામલે કેમિસ્ટ એન્ડ ડ્રગ એસોસિએશન દ્વારા આરોગ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. મલ્ટીવિટામિન દવાના નામે ગેરકાયદે દવાઓ વેચાઈ રહ્યાનો પણ કેમિસ્ટ એસોસિએશનના પ્રમુખે આક્ષેપ કર્યો છે. આવા ધંધાઓ સામે કડક હાથે સરકારી કાર્યવાહી કરવા એસોસિએશને માંગ કરી છે. આપણાથી પણ વિકસિત કન્ટ્રીઓ જે છે ત્યાં પણ દવાનો વેપાર ઓનલાઈન છે જ નહીં. અહીંયા ડ્રગ કંટ્રોલર ઓફ ઇન્ડિયાએ જ્યારે લેખિતમાં અને દિલ્હી હાઈકોર્ટ અને ચેન્નઈ હાઈકોર્ટે આની ઉપર સ્ટે મૂકેલો છે કે આ ગેરકાયદેસર જે ઓનલાઈન બિઝનેસ છે એને બંધ થવો જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક કાયદાની આટીકુટીમાં રહી એના ઓનલાઈનનો ધંધો આજે પણ પૂરજોશથી ચાલુ છે અને એનાથી નુકસાન યુવા ધન નશાની દવાઓ ખુલ્લેઆમ મળી રહે છે. કાગળ લખી અને દરેક સ્ટેટના ડ્રગ કંટ્રોલરને જણાયેલું છે તો એની ઉપર એક્શન લઈને ખરેખર આ બંધ કરવું જોઈએ, જેથી કરી અને યુવા ધન આડા રસ્તે જે જઈ રહ્યું છે એ રોકાઈ જાય અને યુવાન લડકી છોકરીઓને જે રીતે ગર્ભપાતની દવાઓ ખુલ્લેઆમ મળે છે એની ઉપર પણ કંટ્રોલ થાય. આગામી વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપે ગ્રાઉન્ડ લેવલથી જ તૈયારીઓ શરૂ કરી છે. આજે રાજ્યભરમાં 580 મંડળોની સાથે ભાજપની ઐતિહાસિક બેઠક યોજાવાની છે. ચૂંટણીલક્ષી માઇક્રો પ્લાનિંગ કરવામાં ગુજરાત પ્રદેશ ભાજપ હંમેશા અવ્વલ રહ્યું છે. જ્યારે ભાજપ દ્વારા આગામી વિધાનસભા ચૂંટણીની તૈયારીઓનો પ્રારંભ કરી દેવાયો છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષે સી આર પાટીલ 20 જાન્યુઆરીના રોજ રાજ્યના 580 મંડળમાં એક સાથે બેઠક યોજવાના છે. કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે અલગ અલગ જગ્યાએ એક જ સમયે એક સાથે બેઠક યોજાશે. બેઠકમાં આશરે કુલ 40,000થી વધુ કાર્યકર્તાઓ ભાગ લેશે, જેમને આવનાર વિધાનસભાની ચૂંટણીને લઈને મહત્વનું માર્ગદર્શન અપાશે. એક સાથે 12:15 વાગે 580 મંડળોમાં આ બેઠક ચાલુ થશે. લગભગ 1 કલાક સુધી આ બેઠક ચાલશે. સમગ્ર ભારતમાં કોઈ પ્રદેશ બધા જ મંડળોની એક સમયે એક સાથે બેઠક કરતું હોય એવું કદાચ ગુજરાત એ પહેલો પ્રદેશ હશે. માનીય સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં આવો નવતર અભિગમ સાથેની બેઠકો થવા જઈ રહી છે. ભાજપે સૌપ્રથમ વખત આ બેઠક ગુજરાત પ્રદેશમાં યોજી છે. બેઠકમાં ચૂંટાયેલા પદાધિકારીઓ, ધારાસભ્યો, સાંસદ સભ્યો, નગરપાલિકા અને જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હાજર રહેશે. આગામી ચૂંટણીમાં 182 બેઠક જીતવાનું પાટીલે પેજ કમિટીને શસ્ત્ર આપ્યું છે, તેની પણ આ બેઠકમાં ચર્ચા કરાશે. મયુર માકડિયા, ન્યૂઝ 18 ગુજરાતી, ગાંધીનગર. તો આ સાથે હાલ સમાચારમાં રોકાઈશું એક બ્રેક માટે.